થરાદના લુણાલમાં શ્રી નકળંગ મહારાજનું અતિ જૂનું મંદિર આવેલું છે, જે 2002ના ભૂકંપ અને 2015માં આવેલ પૂરના કારણે ક્ષતિગ્રસ્ત થયું હતું. આ મંદિરમાં દર અજવાળી બીજ અને ભાઈબીજના દિવસે ભવ્યતાથી પરંપરાગત લોકમેળો ભરાય છે અને અહીં દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. સમસ્ત લુણાલના ગ્રામજનો અને ભાવિક ભક્તો દ્વારા અંદાજિત 5 થી 6 કરોડના માતબાર ખર્ચથી છેલ્લા 5 વર્ષથી નવું ભવ્ય મંદિર બનાવવામાં આવી રહ્યું હતું, જે તૈયાર થઈ જતા તેના ત્રિદિવસીય પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રાણ પ્રતિષ્ઠા આચાર્ય વાસુદેવભાઈ શાસ્ત્રીના માર્ગદર્શન મુજબ આગામી બુધવારના દિવસથી પ્રારંભ થયો હતો અને આજે બીજના દિવસે વિજય મુહૂર્તે મંદિરમાં નકળંગ ભગવાનની પધરામણી સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના અને આજુબાજુના ભાવિક ભક્ત દાતાઓ દ્વારા ભગવાનના 11 કુંડી યજ્ઞ અને વિવિધ પ્રસંગોના ચઢાવો પણ લેવામાં આવ્યા હતા. મહોત્સવને અનુલક્ષીને ભગવાનના મંદિર અને ગામને પણ રોશની અને ધ્વજાના પતાકાઓથી શણગારવામાં આવ્યું છે. નકળંગ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, વાવના ધારાસભ્ય જ્ઞાનીબેન ઠાકોર, રાજપૂત સમાજના થરાદ તાલુકાના પ્રમુખ ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત તેમજ થરાદ તાલુકા કોંગ્રેસના આંબાભાઈ સોલંકી અને પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ સહિતના અનેક આગેવાનો ભગવાનના દર્શનાર્થે આવ્યા હતા. બનાસકાંઠાની આ ધન્ય ધરા, એમાંય થરાદ તાલુકામાં અમારું લુણાલ ધામ. શાસ્ત્રમાં લખ્યું છે કે ઠાકર નકળંગનું જ્યાં ધામ અને જ્યાં મંદિર અને જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, આવો શ્રેષ્ઠ મજાનો યજ્ઞ થતો હોય, ત્યાં એમ કહેવાય છે કલ્યાણ થાય, લક્ષ્મી મળે, સંપત્તિ મળે, આરોગ્ય બળ મળે, ઐશ્વર્ય મળે. અને અહીં આવેલા અમારા ઠાકર બાપજીના તમામ ભક્તોની આ ભગવાન ઈચ્છા બધી પૂરી પૂર્ણ કરતા હોય છે. શાસ્ત્ર એમ કહે છે યજ્ઞાનામ પર્જન્ય ભવતી, યજ્ઞમાં આહુતિ તમે આપો એટલે પર્જન્ય એટલે વરસાદ વરસે અને વરસાદથી ચાતુર્માસ, ધર્મ, અર્થ, કાર્ય અને મોક્ષ આ ચારે ચાર સંપત્તિ તમને પ્રાપ્ત થાય. બીજું કે આગળના દિવસે મેં પ્રારંભ કર્યો કે તમારા આકાશમાં ગયેલા તમામ પિતૃઓ બધા મોક્ષ ગતિમાં જતા હોય છે અને પિતૃઓ પણ એમ કહે છે કે એ મારા સંતાનો તમારા હાથથી આવા શુભ કાર્ય થાય, તમારા હાથથી આવા શુભ કાર્યમાં લક્ષ્મી વપરાય અને તમારી લક્ષ્મી કાયમી માટે અને આવા શ્રેષ્ઠ કાર્ય મંદિર બનાવવાથી પિતૃઓ મોક્ષ ગતિમાં જાય છે. મંદિર બનાવવાથી શાસ્ત્ર એમ કહે છે આરોગ્યમાં વધારો થાય છે, મંદિર બનાવવાથી આયુષ્ય બળમાં વધારો થાય છે અને મંદિર બનાવવાનું, મંદિરનું નિર્માણ કરે, ભગવાનની મૂર્તિ બદલાવે, એમ કહેવાય છે એક જન્મ નહીં અનેક જન્મના પાપો બળીને ભસ્મ થઈ જતા હોય છે. અમારા લુણાલ ગામમાં